લાસ્ટમાં આપણે જોયું હતું સ્ટાન્ડર્ડ 6 સુધી ઇવાલ્યુએશન. હવે જોવાનું છે પ્રોફેશનલ પરફોર્મન્સ સ્ટાન્ડર્ડ, જેમાં 7મું સ્ટાન્ડર્ડ છે પીયર રિવ્યૂ, એટલે કે ગ્રુપ રિવ્યૂ લેવામાં આવે છે, ઇવાલ્યુએશન કરવામાં આવે છે. જેમાં છે ધ નર્સ પાર્ટિસિપેટ ઇન peer review and other means of evaluation to assure quality of the nursing care provided for patient. નર્સ છે તે પીયર રિવ્યૂ લેવામાં પીયર રિવ્યૂ લે છે, મતલબ કે ગ્રુપ રિવ્યૂ લે છે, મતલબ કે એનો સ્ટાફ છે, હેલ્થકેર પર્સનલ છે, એ બધાની વચ્ચે, બરાબર. અને એના ઉપર છે તે ઇવોલ્યુશન કરે છે કે ક્વોલિટી ઓફ કેર છે તે કેવી મળે છે, એઝ્યોર કરે છે, ઇવોલ્યુશન કરે છે, ઇવોલ્યુશન ટુ એઝ્યોર ક્વોલિટી ઓફ નર્સિંગ કેર પ્રોવાઇડેડ ફોર પેશન્ટ. જે પેશન્ટને ક્વોલિટી આપવામાં આવે છે તેની ક્વોલિટી છે તે એસ્યોર કરે છે, એનું ઇવોલ્યુશન કરે છે, એકબીજા સાથે ડિસ્કસ કરીને પીયર રિવ્યૂ લેવામાં આવે છે. પછી છે સ્ટાન્ડર્ડ 8 કન્ટિન્યુ એજ્યુકેશન. ધ નર્સ એઝ્યુમ્સ રિસ્પોન્સિબિલિટી ફોર કન્ટિન્યુઇંગ એજ્યુકેશન એન્ડ પ્રોફેશનલ ડેવલપમેન્ટ. કન્ટિન્યુ એજ્યુકેશનનું કીધું છે કે નર્સ એઝ્યુમ રિસ્પોન્સિબિલિટી ફોર કન્ટિન્યુઇંગ એજ્યુકેશન એન્ડ પ્રોફેશનલ ડેવલપમેન્ટ એન્ડ કન્ટ્રીબ્યુટ ટુ ધ પ્રોફેશનલ ગ્રોથ ઓફ અધર્સ. બરાબર છે. નર્સ પોતાના કન્ટિન્યુઇંગ એજ્યુકેશન ડેવલપમેન્ટ દ્વારા છે તે કન્ટ્રીબ્યુટ કરે પ્રોફેશનલની અંદર, કે જેની અંદર વધારે ગ્રોથ થાય, નવી નવી સ્કિલ્સ છે, નવા નવા આઈડિયાઝ છે, બરાબર, તેનો એમાં ઉમેરો કરે, તેનો ગ્રોથ કરે. પછી છે ઇન્ટરડિસિપ્લિનરી કોલાબોરેશન, જેમાં નર્સ કોલાબોરેટ વિથ અધર હેલ્થ કેર પ્રોવાઇડર્સ ઇન અસેસિંગ. જે નર્સ છે, ઇન્ડિવિજ્યુઅલ નર્સ છે, તે બીજા તેની ટીમ સાથે કોલાબોરેટ કરે છે વિથ અધર હેલ્થ કેર પ્રોવાઇડર્સ ઇન અસેસિંગ ધ પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટિંગ એન્ડ ઇવેલ્યુએટિંગ ધ પ્રોગ્રામ્સ એન્ડ અધર મેન્ટલ હેલ્થ એક્ટિવિટીઝ. બરાબર. આ પ્લાનિંગમાં, ઇમ્પ્લિમેન્ટેશનમાં અને ઇવેલ્યુએટિંગ પ્રોગ્રામ્સની અંદર બીજા હેલ્થ કેર પર્સન સાથે કોલાબોરેટ્સ કરે છે. પછી છે યુટિલાઇઝેશન ઓફ કોમ્યુનિટી હેલ્થ સિસ્ટમ. ધ નર્સ પાર્ટિસિપેટ્સ વિથ અધર મેમ્બર્સ ઓફ ધ કોમ્યુનિટી ઇન અસેસિંગ ધ પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટેશન એન્ડ ઇવેલ્યુએટિંગ mental health service and community system that include the promotion of the broad continuum of primary, secondary and tertiary prevention of mental illness. કમ્યુનિટી હેલ્થ સિસ્ટમની અંદર યુટિલાઇઝેશન કેટલું થાય છે, તેનો ઉપયોગ કેટલો કરવામાં આવે છે, બરાબર છે, એના વિશે નર્સને જાણવું. તો કે ધ નર્સ પાર્ટિસિપેટ વિથ અધર મેમ્બર્સ ઓફ ધ કમ્યુનિટીના અધર્સ મેમ્બર્સ સાથે પાર્ટિસિપેટ કરે છે. તેની અંદર અસેસિંગ કરવાનું હોય છે. તો કે શું? અસેસિંગ ધ પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટિંગ એન્ડ ઇવેલ્યુએટિંગ ધ મેન્ટલ હેલ્થ સર્વિસ એન્ડ કોમ્યુનિટી સિસ્ટમ ધેટ ઇન્ક્લુડ. બરાબર. કમ્યુનિટી સિસ્ટમની અંદર પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટેશન એન્ડ ઇવેલ્યુએશન કરવામાં આવે છે. મેન્ટલ હેલ્થ સર્વિસ છે તે કેવા પ્રકારની એને પહોંચવી જોઈએ. સર્વિસ એન્ડ કોમ્યુનિટી સિસ્ટમ ધેટ ઇન્ક્લુડ ધ પ્રમોશન ઓફ બોર્ડ ઓફ કન્ટિન્યુમ ઓફ. જેની અંદર શું ઇન્ક્લુડ કરવામાં આવે છે? તો કે પ્રાઇમરી, સેકન્ડરી એન્ડ ટર્સરી પ્રિવેન્શન ઓફ મેન્ટલ ઇલનેસ. બરાબર. તેનો કોમ્યુનિટીની અંદર કેટલો યુટિલાઇઝેશન થાય છે તેનું અસેસિંગ કરવું. પછી છે રિસર્ચ. લાસ્ટ પોઈન્ટ છે રિસર્ચ. ધ નર્સ કન્ટ્રીબ્યુટ્સ ટુ નર્સિંગ એન્ડ ધ મેન્ટલ હેલ્થ ફિલ્ડ થ્રુ ધ ઇનોવેશન ઇન થિયરી એન્ડ પ્રેક્ટિસ એન્ડ પાર્ટિસિપેટ ઇન ધ રિસર્ચ. નર્સ છે પોતાનું યોગદાન છે તે કેમાં? તો કે મેન્ટલ હેલ્થ ફિલ્ડની અંદર નવા ઇનોવેશન છે, નવી થિયોરીઝ છે, પ્રેક્ટિસની અંદર, કે જેની અંદર પોતાનું પાર્ટિસિપેટ હોય અને એની અંદર નવા છે તે ઇનોવેશન કરે. બરાબર. રિસર્ચ દ્વારા. રિસર્ચ છે તે એક ડાયનામિક પ્રોસેસ છે જેની અંદર નવા રિસર્ચ, સંશોધન છે તે આ ફિલ્ડની અંદર થતા હોય છે. એના પછી છે ક્વોલિટીઝ ઓફ સાયકેટ્રિક નર્સ. સાયકેટ્રિક નર્સની ક્વોલિટી કેવી હોવી જોઈએ? એઝ એ સાયકેટ્રિક નર્સની અંદર કેવી લાક્ષણિકતાઓ હોવી જોઈએ? બરાબર. તેના પોઈન્ટ્સ કીધા છે. સર્ટેન એટીટ્યુડ આર નેસેસરી ફોર સાયકેટ્રિક નર્સ ટુ ડીલ વિથ ધ સાયકેટ્રિક પેશન્ટ. ધીસ ઇન્ક્લુડ. બરાબર. શું કીધું? તો કે સર્ટેન એટીટ્યુડ, ઘણી ટાઈપના એટીટ્યુડ છે, ઘણા પ્રકારના ટાઈપ્સ કીધા છે જે નેસેસરી છે સાયકેટ્રિક નર્સ માટે, કે જે સાયકેટ્રિક પેશન્ટ સાથે સરખી રીતે ડીલ કરવા માટે. જેની અંદર શું છે? તો કે પહેલું છે સેલ્ફ અવેરનેસ. સેલ્ફ અવેરનેસની અંદર શું કીધું? તો કે એ સાયકેટ્રિક નર્સ શુડ હેવ એ રિયલિસ્ટિક સેલ્ફ કોન્સેપ્ટ એન્ડ શુડ બી એબલ ટુ રિકોગ્નાઇઝ હર ઓવન ફિલિંગ્સ, ફેન્ટસીઝ એન્ડ ફિયર્સ.
બરાબર. સેલ્ફ અવેરનેસની અંદર શું કીધું તો કે સાયકાટ્રિક નર્સનું પોતાનું કીધું છે કે સાયકાટ્રિક નર્સ શુડ હેવ એ રિયલિસ્ટિક સેલ્ફ કોન્સેપ્ટ, પોતાનો રિયલિસ્ટિક સેલ્ફ કોન્સેપ્ટ હોવો જોઈએ, એન્ડ શુડ બી એબલ ટુ રિકોગ્નાઇઝ હર ઓવન ફિલિંગ્સ, ફેન્ટેસીઝ એન્ડ ફિયર્સ. બરાબર. અને પોતે જ પોતાની જે ફિલિંગ્સ છે, જે ફેન્ટેસીસ છે, જે ફિલિંગ્સ, ફેન્ટેસીઝ એન્ડ ફિયર છે તેને રિકોગ્નાઇઝ કરે, પોતાની જાતને ઓળખે. શી શુડ એનાલાઇઝ હર ઓવન પ્રોફેશનલ સ્ટ્રેન્થ એન્ડ લિમિટેશન. બરાબર. શી શુડ એનાલાઇઝ, તે પોતે પોતાની ઓવન પ્રોફેશનલ જે સ્કિલ છે, સ્ટ્રેન્થ છે અને લિમિટેશન છે તેને ઓળખે. હર એબિલિટી ટુ બી અવેર એન્ડ ટુ એક્સેપ્ટ હર ઓવન સ્ટ્રેન્થ એન્ડ લિમિટેશન શુડ બી હેલ્પ હર સી ધ સ્ટ્રેન્થ એન્ડ લિમિટેશન ઇન અધર પીપલ. પછી શું કીધું કે પોતાની જે આવડત છે, પોતાની જે લિમિટેશન છે, પોતાની જે શક્તિ છે, ઓવન સ્ટ્રેન્થ છે, બરાબર, તેને જો તે સરખી રીતે ઓળખશે, બરાબર, તેને જાણશે તો જ તે બીજાની મદદ કરી શકશે, હેલ્પ કરી શકશે, જે બીજાને હેલ્પ કરી શકશે પોતાની સ્ટ્રેન્થ અને લિમિટેશન છે તે ઓળખવામાં, બીજા પીપલની, મતલબ કે પેશન્ટની. એના માટે કીધું છે. પછી શી શુડ હેવ her own beliefs and values related to life and should be able to acknowledge and accept her own feelings and their influences on her behavior. પછી શું કીધું તો કે she should have her own beliefs, બરાબર, પોતાની માન્યતા એન્ડ વેલ્યુઝ, પોતાની માન્યતા વેલ્યુઝ રિલેટેડ ટુ લાઈફ એન્ડ શુડ બી એબલ ટુ એકનોલેજ એન્ડ એક્સેપ્ટ હર ઓવન ફિલિંગ્સ, અને પોતાની લાઈફને એ પ્રમાણે એક્સેપ્ટ કરે, એની ફિલિંગ્સને ઓળખે. ધેર ઇન્ફ્લુઅન્સીસ ઓન હર બિહેવિયર, બરાબર, જે પોતાના બિહેવિયર ઉપરથી તે જાણે. શી શુડ હેવ એ એબિલિટી ટુ રિકોગ્નાઇઝ વેન શી ઇઝ અંડર સ્ટ્રેસ્ડ એન્ડ ઇટ ઇઝ ઇન્ફ્લુઅન્સ ઓન હર ફિઝિકલ એન્ડ મેન્ટલ પરફોર્મન્સ. બરાબર છે. પછી શું કીધું કે પોતાની તે એબિલિટીને રિકોગ્નાઇઝ કરે કે જ્યારે તે એક સ્ટ્રેસની અંદર હોય છે, જ્યારે તેનામાં સ્ટ્રેસ હોય છે, બરાબર. નર્સિસ પણ એક હ્યુમન જ છે ને, કે બરાબર છે, જ્યારે નર્સ પણ કોઈ સ્ટ્રેસની અંદર હોય છે, બરાબર, ત્યારે એને સ્ટ્રેસ હોય છે, ત્યારે પોતાની ફિઝિકલ ત્યારે તે પોતાના બોડીને રિકોગ્નાઇઝ કરે. ઇટ્સ ઇન્ફ્લુઅન્સ ઓન હર ફિઝિકલ એન્ડ મેન્ટલ પરફોર્મન્સ એન્ડ ઓલ્સો ફાઇન્ડ વેઝ ટુ ગેટ એડિક્વેટ રિલીઝ ફ્રોમ ઇટ. બરાબર. જ્યારે તે સ્ટ્રેસમાં હોય છે ત્યારે તે પોતાના ફિઝિકલ પરફોર્મન્સ એના ઉપર ઇન્ફ્લુઅન્સ થાય છે, બરાબર, જ્યારે પોતે સ્ટ્રેસમાં હોય છે ત્યારે. એન્ડ ઓલ્સો ફાઇન્ડ વે ટુ ગેટ એડિક્વેટ રિલીઝ ફ્રોમ ઇટ. બરાબર. અને એના માટે એ શોધવાનું હોય છે કે તે આ સ્ટ્રેસમાંથી, બરાબર છે, તે કેવી રીતે બહાર આવશે, જેમાંથી કેવી રીતે તે નોર્મલ તે પોતાની લાઈફને કરશે. Until the nurse is able to cope with the personal fears and anxiety in relation to psychiatric nursing, it is unlikely that she can have a therapeutic influence in the patient environment. બરાબર. જો નર્સ છે તે પોતે જ સ્ટ્રેસમાં હોય, પોતે સ્ટ્રેસમાં રહેવાથી પોતાની ફિઝિકલ પરફોર્મન્સ ઉપર અસર થતી હોય તો તેને નિવારવા માટે એક બેટર રસ્તો છે તે કાઢી શકે, બરાબર. તે પોતે એબલ હોવી જોઈએ કે જે સિચ્યુએશન છે તેની સામે કોપ અપ કરી શકે, તેને ઓળખી શકે. તે પોતાના પર્સનલ ફિયર્સ અને એન્ઝાઇટી છે ઇન રિલેશન ટુ સાયકાટ્રિક નર્સિંગ, ઇટ ઇઝ અનલાઇકલી દેટ શી કેન હેવ એ થેરાપ્યુટિક ઇન્ફ્લુએન્સીસ ઇન ધ પેશન્ટ એન્વાયરમેન્ટ. બરાબર. અને તે પણ એટલો જ પ્રભાવ છે પેશન્ટના એન્વાયરમેન્ટ ઉપર, થેરાપ્યુટિક એન્વાયરમેન્ટ ઉપર, રિલેશનશિપ ઉપર છે તે બતાવે છે. મતલબ કે આખા પોઈન્ટની અંદર એવું કહેવાય છે કે સેલ્ફ અવેરનેસની અંદર સાયકાટ્રિક નર્સ છે તે પોતાની જાતને ઓળખે, પોતાની જે સ્ટ્રેન્થ છે, પોતાની આવડત છે, પોતાની અંદર ફિલિંગ્સ છે, ફિયર છે, ફેન્ટેસીસ છે, પછી સ્ટ્રેન્થ એન્ડ લિમિટેશન છે, પોતાની જાતને ઓળખે, જેથી તે બીજાને છે તે ઇઝીલી છે તે હેલ્પ કરી શકે કે સ્ટ્રેન્થ અને લિમિટેશન શું હોય છે, બરાબર, પોતાની જાતને તે અથવા તો બીજાને તે હેલ્પ કરી શકે. એના પછી સેલ્ફ એક્સેપ્ટન્સ. ધ નર્સ શુડ નોટ ઓનલી બી અવેર બટ ઓલ્સો એક્સેપ્ટ હર સ્ટ્રેન્થ as well as her limitation. The nurse should not only be aware, બરાબર, ખાલી તેમાં અવેરનેસ ના હોવી જોઈએ એવું કીધું. ખાલી નોટ ઓનલી બી અવેર બટ ઓલ્સો એક્સેપ્ટ હર સ્ટ્રેન્થ as well as her limitation. બરાબર. આમાં પણ એમ જ કીધું છે કે નર્સ ખાલી અવેર પણ ના હોવી જોઈએ, પણ તેની સાથે તે પોતાની સ્ટ્રેન્થ અને લિમિટેશન છે તે ઓળખે,
એક્સેપ્ટ કરે. સેલ્ફ અન્ડરસ્ટેન્ડિંગ હેલ્પ્સ હર્સ ટુ બી અસર્ટિવ ઇન લાઈફ સિચ્યુએશન વિથઆઉટ બિંગ એગ્રેસિવ એન્ડ ફિલિંગ ગિલ્ટી. બરાબર, પોતાની જાતને ઓળખવાથી, સેલ્ફ અન્ડરસ્ટેન્ડિંગ થવાથી પોતાને હેલ્પ થશે કે કોઈપણ સિચ્યુએશનની અંદર તે છે એગ્રેસિવ ના થાય અને જે સિચ્યુએશન છે તેને સ્વીકારે અને પોતાની સેલ્ફને છે તે ક્યારેય ગિલ્ટી ફિલિંગ ના કરે. જો તેને પોતાની સેલ્ફ સ્ટ્રેન્થ, આવડત અને લિમિટેશન ખબર હોય તો. બરાબર, મને મારી શક્તિ અને મને મારી તાકાત ખબર હોય તો હું કેવા પ્રકારનું કામ કરી શકીશ તેની મને સારી રીતે ખ્યાલ હોય છે, જેનાથી હું એ કામ છે તે સરખી રીતે કામ કરી શકીશ. જે મારું વર્ક છે, જે મારું ગોલ છે, હું સરખી રીતે પૂરો કરી શકીશ. બરાબર, તો તેના માટે શું જરૂરી હોવું જોઈએ તો કે પોતાની જાતમાં આવડત હોવી જોઈએ કે તેનામાં કેટલી શક્તિ છે કે તે કેટલું કામ કરી શકશે. પછી એક્સેપ્ટિંગ ધ પેશન્ટ. એક્સેપ્ટિંગ મીન્સ being non-judgmental. Acceptance convey the feelings of being loved and cared. બરાબર, એક્સેપ્ટિંગ મીન્સ એવો નથી થતો કે એને જજમેન્ટ કરવું. બરાબર, પેશન્ટના બિહેવિયરને જજ કરવું. એક્સેપ્ટન્સ કન્વે ધ ફિલિંગ્સ ઓફ બિંગ લવડ એન્ડ કેર્ડ. ધ નર્સ શુડ એક્સેપ્ટ ધ પેશન્ટ as he is a sick person regardless of caste, color, race or behavior. નર્સ છે તે પેશન્ટને એક્સેપ્ટ કરે as a sick person regardless of caste, color, race or behavior. બરાબર, આ વસ્તુને જોયા વગર કાસ્ટ, કલર, રેસ ઓર બિહેવિયર. ધ એબિલિટી ટુ ટોક થેરાપ્યુટિકલી વિથ પેશન્ટ રિક્વાયર્સ એન એટીટ્યુડ ઓફ એક્સેપ્ટન્સ, ટોલરન્સ એન્ડ જેન્યુઇન ઇન્ટરેસ્ટ ઇન ધ પેશન્ટ. પછી શું કીધું કે નર્સની અંદર એબિલિટી હોવી જોઈએ કે તે પેશન્ટ સાથે થેરાપ્યુટિકલી તેની સાથે વર્તન કરે. રિક્વાયર એન એટીટ્યુડ ઓફ એક્સેપ્ટન્સ, ટોલરન્સ એન્ડ જેન્યુઇન ઇન્ટરેસ્ટ ઇન ધ પેશન્ટ. પેશન્ટની અંદર પોતાનો ઇન્ટરેસ્ટ રાખે, એક એઝ અ જેન્યુઇન ઇન્ટરેસ્ટ રાખે અને એને થેરાપ્યુટિકલી પેશન્ટ તરીકે તેને સ્વીકારે. એના પછી છે ધ બેઝિક ઓફ ઓલ હેલ્પિંગ રિલેશનશિપ ઇઝ એક્સેપ્ટન્સ with the implies that the nurse treat the patient as an important person and not a diagnostic entity or a set of psychiatric symptoms. બરાબર, નર્સ છે તે પેશન્ટને એક પર્સન તરીકે સ્વીકારે. ટ્રીટ ધ પેશન્ટ ઇઝ અ ઇમ્પોર્ટન્ટ પર્સન. ટ્રીટ ધ પેશન્ટ as an important person and not as a diagnostic entity or a set of psychiatric symptoms. બરાબર, એને કોઈ ડાયગ્નોસ્ટિક એના સિમ્ટમ્સ પ્રમાણે એને વર્તવાનું નથી. બરાબર, એ બીમાર દર્દી છે એ પ્રમાણે નહીં, પણ એક પર્સન તરીકે તેની સાથે ડીલ કરવાનું છે, તેને ટ્રીટ કરવાનું છે અને તેને શું કરવાનું છે, એને એક્સેપ્ટ કરવાનું છે અને એને સિચ્યુએશનમાંથી બહાર લાવવા તેને હેલ્પ કરવાની છે. બિંગ સિન્સિયરલી ઇન્ટરેસ્ટેડ ઇન પેશન્ટ કેર. હેડિંગથી જ આપણે ખ્યાલ આવી જવો જોઈએ કે તેની અંદર તે શું કહેવા માગે છે. બરાબર, હેડિંગ ઉપરથી જ આપણે છે અંદરનું કન્ટેન્ટ છે તે આપણે જાતે પણ લખી શકીએ. બરાબર, તો ઇમ્પોર્ટન્ટ છે કે હેડિંગ છે તે આપણે યાદ હોવા જોઈએ. મેન પોઈન્ટ છે તો આપણે મેન પોઈન્ટ છે તે તો યાદ હોવા જ જોઈએ. એક્ઝામની અંદર ક્વેશ્ચન આવે, રાઇટ ડાઉન ધ ક્વોલિટીઝ ઓફ સાયકેટ્રિક નર્સ. સેલ્ફ અવેરનેસ, સેલ્ફ એક્સેપ્ટન્સ, accepting the patient, being sincerely interested in the patient care, being available, empathizing with the patient, reliability, professionalism, accountability and the ability to think critically. ઓકે, આટલા પોઈન્ટ છે તો મગજમાં આવવા જ જોઈએ. બરાબર, પછી એની અંદર આપણે કન્ટેન્ટ લખતા પોઈન્ટ ઉપરથી જ આપણે કન્ટેન્ટની અંદર શું આવે છે તે આપણે ખ્યાલ આવી જાય. ઓકે, એક વખત રીડ કરવાથી. પછી બિંગ સિન્સિયરલી ઇન્ટરેસ્ટેડ ઇન ધ પેશન્ટ કેરની અંદર સિન્સિયરલી ઇન્ટરેસ્ટેડ થવું. Being sincerely interested in patient care means considering the patient interest. પેશન્ટની કેરમાં ઇન્ટરેસ્ટ દાખવવો. તેના પોઈન્ટ આપેલા છે. ધીસ કેન બી ડેમોન્સ્ટ્રેટ બાય સ્ટડિંગ પેશન્ટ બિહેવિયર પેટર્ન. પેશન્ટના બિહેવિયરનું પેટર્ન છે તેને ઓળખવું. બરાબર, પેશન્ટનું બિહેવિયર છે કેવા પ્રકારનું છે તેને ઓળખવું. અલોવિંગ હિમ ટુ મેક હિઝ ઓવન ચોઇસ એન્ડ ડિસિઝન as far as possible. પોસિબલ છે ત્યાં સુધી નર્સ પેશન્ટને છે પોતાના ડિસિઝન છે તે લેવા દેવા, પોતાની જાતે તે પોતાના ડિસિઝન એને ચોઇસ આપવી. અલોવિંગ હિમ ટુ મેક હિઝ ઓવન ચોઇસ દેન ડિસિઝન as far as possible. બિંગ અવેર ઓફ હિઝ લાઇક્સ એન્ડ ડિસલાઇક. બરાબર, પેશન્ટની લાઇક્સ અને ડિસલાઇક, પેશન્ટને અણગમા વિશે છે તે આપણે અવેર હોવા જોઈએ. નર્સ છે તો પોતે અવેર હોવી જોઈએ.
બીઈંગ ઓનેસ્ટ વિથ હિમ, એની સાથે ઓનેસ્ટી રાખવાની, બીઈંગ ઓનેસ્ટ વિથ હિમ, એક્ટિવ લિસનિંગ, બરાબર. અને એની દરેક બાબત છે, દરેક વાત છે, દરેક એની એક્ટિવિટી છે તેને એક એક્ટિવ લિસનિંગ તરીકે, લિસનર તરીકે તેને ઓળખવી અને જાણવી. એના પછી નેક્સ્ટ પેજ ઉપર બીઈંગ અવેલેબલ. બીઈંગ અવેલેબલ મીન્સ ધ નર્સ શુડ ઓલવેઝ બી અપ્રોચેબલ ટુ ધ પેશન્ટ. શી શુડ કન્વે ટુ ધ પેશન્ટ that she is available not only to meet his physical care requirement but also to assist him in dealing with the psychological needs. Being available means, એનો મિનિંગ શું છે તો કે should be always to be approachable to the patient, બરાબર, as needed. She should convey to the patient that she is available not only to meet his physical need, બરાબર. પેશન્ટ she should always always approachable, not only to meet his physical care but also to assist him in dealing with the psychological needs. ઓકે, એના ખાલી તે અવેલેબલ નથી કે એને ફિઝિકલ કેર અથવા તો એને ટ્રીટમેન્ટ આપવા માટે, પણ તે ઓલ્સો ઇઝ શી ઇઝ ઓલ્સો હેલ્પ હિમ એઝ એ સાયકોલોજીકલ નીડ્સ, બરાબર. તેની સાયકોલોજીકલ નીડ્સ છે તેને પણ તે આસિસ્ટ કરે છે, તેના માટે તેમાં પણ તે હેલ્પ કરે છે, તેને સાયકોલોજીકલ સપોર્ટ પણ પૂરો પાડે છે. એમ્પેથાઇઝિંગ વિથ ધ પેશન્ટ. એપથી ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ટૂલ ઇન અન્ડરસ્ટેન્ડિંગ અધર ફિલિંગ્સ. એપથીનું કીધું છે કે પોતાની બીજાની ફિલિંગ્સ છે તેને ઓળખવી. Empathy is a process where a person gets into another person's situation and experience what the person feels and then is able to step back and analyze the situation. Empathy શું છે તો કે બીજાની ફિલિંગ્સને અન્ડરસ્ટેન્ડ કરવી, ઓળખવી, એક ઇમ્પોર્ટન્ટ ટૂલ છે આની અંદર. Empathy is a process where a person gets into another person's situation and experience what the other person feels and then is able to step back and analyze the situation. એમ્પથી એ એક એવી પ્રોસેસ છે કે જે પર્સન છે તે બીજા અનધર પર્સનની સિચ્યુએશનને એક્સપિરિયન્સ કરે કે તે પર્સન છે તે રિયલી શું ફીલ કરે છે, બરાબર છે. બીજાની સિચ્યુએશન છે તેને ઓળખે, એક્સપિરિયન્સ કરે અને તે ફીલ કરે કે તે શું ફીલ કરે છે. and then is able to step back and analyze the situation, બરાબર. અને તે એક સ્ટેપ પાછળ જઈને એની સિચ્યુએશન છે તેને એનાલાઇઝ કરે. The nurse need not necessarily have to experience it but has to be able to imagine the feelings associated with the experience, બરાબર. એવું નથી કે નેસેસરલી છે કે તેને દરેક પેશન્ટની ફિલિંગ્સને તે એક્સપિરિયન્સ કરે, બરાબર. ઇટ બટ હઝ ટુ બી એબલ ટુ, પણ તે પોતે એબલ હોવી જોઈએ, બરાબર. તેનામાં પોતામાં એબિલિટી હોવી જોઈએ કે તે એક ઇમેજિનિંગ કરી શકે કે તે પેશન્ટ છે તે શું રિયલી પેશન્ટ છે તે શું ફીલ કરે છે, તે શું પ્રોબ્લેમ છે તેની સામે તે લડે છે, રિયલી તેને પ્રોબ્લેમ શું છે તે ઇમેજિન કરી શકતી હોવી જોઈએ, તે ધારી શકતી હોવી જોઈએ. ધ ફિલિંગ એસોસિએટ વિથ ધ એક્સપિરિયન્સ. ટુ બી એબલ ટુ એમ્પેથાઇઝ વિથ ધ પેશન્ટ, the nurse must be willing to get involved enough to feel what the other person feels and at the same time avoid over involvement, projection of her own feelings and our identification. એના પછી છે રિલાયબિલિટી. The nurse must demonstrate honesty. રિલાયબિલિટીનું કીધું છે. The nurse must demonstrate honesty, truthfulness, resourcefulness and competence in her dealings with the patient and their families. She must prove herself to be trustworthy and as a person who can be relied upon in a situation, બરાબર. રિલાયબિલિટી હંમેશા સાચું કહેવું અને પેશન્ટ પ્રત્યે, પેશન્ટના ફેમિલીઝ પ્રત્યે હોનેસ્ટી રહેવું, ટ્રુથફુલનેસ, જે હકીકત છે તેને હંમેશા તેને બતાવી કેવી. પછી પ્રોફેશનલિઝમ. ડેવલપિંગ ધ પ્રોફેશનલ સ્કિલ્સ ઓફ સાયકાટ્રિક નર્સ. પ્રોફેશનલિઝમનું કીધું છે. ડેવલપિંગ ધ પ્રોફેશનલ સ્કિલ્સ ઇન અ સાયકાટ્રિક નર્સ ઇઝ ડિપેન્ડન્ટ અપોન ધ લર્નિંગ as much as possible about the patient, બરાબર. પ્રોફેશનલ સ્કિલ છે સાયકાટ્રિક નર્સની અંદર તે કોના પર ડિપેન્ડ છે કે જ્યારે તે નર્સ છે તે પેશન્ટને છે ડિપેન્ડિંગ ઓન ધ પેશન્ટ લર્નિંગ, પેશન્ટને ઓળખે. his illness and the helping role of the nurse as it specifically applies to the patient. Accountability મતલબ કે જવાબદારી.
According to Peplu, the need for personal accountability and professional integrity are greater in psychiatric practice than in other type of healthcare. જો પેપલુઝની થિયરીઝ પ્રમાણે શું કીધું તો કે પર્સનલ અકાઉન્ટેબિલિટી એન્ડ પ્રોફેશનલ ઇન્ટિગ્રિટી આર ગ્રેટર ઇન સાયકાટ્રિક નર્સ. સાયકાટ્રિક નર્સની અંદર અકાઉન્ટેબિલિટી અને પ્રોફેશનલ ઇન્ટિગ્રિટી છે તે એક ગ્રેટર ભાગ છે, બરાબર, એક મોટી વસ્તુ છે આની અંદર સાયકાટ્રિક પ્રેક્ટિસની અંદર ધેન અધર ટાઈપ ઓફ હેલ્થ કેર, બરાબર. સાયકાટ્રિક નર્સનું કીધું છે Patient in mental health setting are usually more vulnerable and defenseless than patient in other healthcare setting. બરાબર. મેન્ટલ ઇલનેસવાળા પેશન્ટ છે તે સેટિંગ્સ આર યુઝ્યુઅલી મોર વુલનેબલ, બરાબર, તે વુલનેરેબલ છે, બરાબર છે, એન્ડ ડિફેન્ડલેસ ધેન પેશન્ટ ઇન અધર હેલ્થકેર સેટિંગ. મેન્ટલ હેલ્થ સેટિંગ્સની અંદર જે પેશન્ટ છે તે વધારે વુલનરેબલ છે, મતલબ કે એને વધારે આ કેરની જરૂર છે, વધારે મેન્ટલ હેલ્થની જરૂર છે, એ ડિફેન્સલેસ ધેન પેશન્ટ ઇન અધર હેલ્થકેર સેટિંગ, particularly because their condition hinder their thinking process and their relationship with other. બરાબર. પછી શું કીધું તો કે પર્ટિક્યુલરલી પોતાની કન્ડિશન પ્રમાણે પોતાનું જે થિંકિંગ પ્રોસેસ છે અને રિલેશનશિપ છે તે બહાર આવી શકતા નથી મેન્ટલ ઇલનેસના લીધે વિથ ધ અધર. મેન્ટલ હેલ્થ નર્સ આર અકાઉન્ટેબલ ફોર ધ નેચર ઓફ ધ ઇફોર્ટ ધે મેક ઓન બિહાફ ઓફ ધ પેશન્ટ એન્ડ આન્સરેબલ ટુ પેશન્ટ ફોર ધ ક્વોલિટી ઓફ ધેર ઇફોર્ટ્સ. બરાબર. જે નર્સ છે તે અકાઉન્ટેબલ છે પેશન્ટ માટે કે તે એવા ઇફોર્ટ લે કે પેશન્ટ છે તે પોતાની જાતને છે તે આન્સરેબલ કરે ટુ ધ પેશન્ટ ફોર ધ ક્વોલિટી ઓફ ધેર ઇફોર્ટ્સ, અને તે પેશન્ટને પોતાની ફિલિંગ્સને છે તે બહાર લાવવામાં હેલ્પ કરે, જેથી પેશન્ટ છે તે કહી શકે અથવા તો પેશન્ટ તરફથી જે નર્સ છે તે તેની ફિલિંગ્સને ઓળખીને તેની શું નીડ છે તેને સારી રીતે જાણી શકે. તે નર્સની શું છે, એકાઉન્ટેબિલિટી છે. The ability to think critically is crucial for mental health nurse. મેન્ટલ હેલ્થ નર્સની અંદર ક્રિટિકલી થિંકિંગ છે તે ઇમ્પોર્ટન્ટ છે. એ critical thinker analyzes information before drawing conclusion about it. It is a purposeful, reasonable, reflective thinking that drives problems solving and decision making and aims to make judgment based on evidence. પછી ક્રિટિકલ થિંકર એનાલાઇઝિસ ઇન્ફોર્મેશન બિફોર ડ્રોવિંગ કન્ક્લુઝન અબાઉટ ઇટ. બરાબર. જે ક્રિટિકલ થિંકર હોય છે તે ઇન્ફોર્મેશનને એનાલાઇઝ કરે છે બિફોર કન્ક્લુઝન અબાઉટ ઇટ. બરાબર. જે કન્ક્લુઝન પહેલાં કોઈ પણ ઇન્ફોર્મેશન હોય છે તેને એનાલાઇઝિસ કરે છે, તેને ઓળખે છે, જાણે છે, તેને શું કહેવાય છે, ક્રિટિકલ થિંકિંગ. ઇટ ઇઝ અ પર્પઝફુલ, રિઝનેબલ, રિફ્લેક્ટિવ થિંકિંગ that drives problem solving and decision making and aims to make judgment based on evidence. બરાબર. કેવું હોવું જોઈએ તો કે પર્પઝફુલ, રિઝનેબલ અને રિફ્લેક્ટિવ થિંકિંગ હોવું જોઈએ. that drives problem solving, જે પ્રોબ્લેમને સોલ્યુશન કરી શકે, and decision making and aims to make judgment based on evidence. અને તે એવિડન્સ મુજબ તે પોતાનું જજમેન્ટ છે તેને લઈ શકે, ડિસિઝન છે તે લઈ શકે. બરાબર. તો આટલા ટાઈપ્સ હતા મેન સેલ્ફ અવેરનેસ, સેલ્ફ એક્સેપ્ટન્સ, એક્સેપ્ટિંગ ધ પેશન્ટ, બિંગ સિન્સિયરલી ઇન્ટરેસ્ટેડ ઇન પેશન્ટ કેર, પછી બિંગ અવેલેબલ, એમ્પેથાઇઝિંગ વિથ ધ પેશન્ટ, જેમાં ઇમ્પથીનું કીધું છે, રિલાયબિલિટી, ઓનેસ્ટી છે, ટ્રુથફુલનેસ છે, રિસોર્સફુલનેસ છે to dealing with the patient and the family, reliability, professionalism કીધું છે કે જે પ્રોફેશનલ સ્કિલ્સ છે તે પેશન્ટ નર્સને ડેવલપ કરવાની, જે પેશન્ટ વિશે જાણીને લર્નિંગ કરીને છે તે થાય છે. અકાઉન્ટેબિલિટી, જવાબદારી કીધી છે કે બીજા હેલ્થ કેર પર્સન કરતાં જે સાયકાટ્રિક નર્સની જે જવાબદારી હોય છે તે વધારે હોય છે. અને એબિલિટી ટુ થિંક ક્રિટિકલી, નર્સમાં બીજા કરતાં
એક એબિલિટી હોવી જોઈએ કે તે બીજા કરતાં અલગ રીતે ક્રિટિકલ થિંકિંગ છે તે કરી શકે, કોઈપણ કાર્યની અંદર કોઈપણ ઇન્ફોર્મેશનને ઓળખવામાં, કોઈપણ ડિસિઝન લેવામાં, કોઈપણ એમ સુધી એવિડન્સ, કોઈપણ એમ સુધી પહોંચવા, કોઈપણ ગોલ્સને પૂરા કરવા માટે. બરાબર, તો આટલી ક્વોલિટીઝ છે તે સાયકેટ્રિક નર્સની અંદર હોવી જોઈએ. હવે એના પછી છે આપણે ન્યૂ ચેપ્ટર સ્ટાર્ટ કરશું. ચેપ્ટર નંબર 3 છે.